તમને મેગી બનાવતા શીખવાડીશ એ લસણ ડુંગળી વગરની હશે. જ્યારે પણ મને ભૂખ લાગે ત્યારે હું આવું જલ્દી બનાવી દઉં છું. અને વિધાઉટ ગાર્લિક ઓનિયન તમે ટેસ્ટ કરજો બનાવીને ઘરે. ઇટ્સ વેરી નાઇસ ટેસ્ટ એન્ડ યુ વિલ ફોરગેટ ટુ eat garlic onion when you eat this one. હું આ મેગી લઉં છું ઇઝી. મેં એક પેનમાં વોટર લીધું છે. પાણી તમે ગમે તેટલું એડ કરી શકો છો. ઇટ ડઝન્ટ મેટર હાઉ મચ યુ વોન્ટ ટુ ડુ એડ. જસ્ટ ઓઇલ નાખી દઈશું. ડઝન્ટ મેટર કયું તમારે ઓઇલ નાખવું છે બિકોઝ એનાથી થોડી સ્લાઇટ છૂટી થશે. અને પછી એની અંદર સ્લાઇટ સોલ્ટ. આની અંદરનો જે મસાલો આવે છે એ હું નહીં નાખવાની બિકોઝ આમાં શું હોય છે કે એ લોકો લસણ ડુંગળી નાખેલી હોય છે. હું મારો ઓન મસાલો નાખીશ લાઈક મરચું, રેડ ચીલી પાવડર, સોલ્ટ, ટર્મરિક એક્સ્ટ્રા સો આવી રીતે બોઇલ થવા દઈશું. ઓકે, હવે ઓલમોસ્ટ આપણે રેડી છે. આપણે બહુ એને ચડવવા નહીં દઈએ બિકોઝ એ પછી પાછળ જઈને બહુ લોચા જેવી થઈ જતી હોય છે. જેથી હું એને 75% જ ચડવવા દેતી છું. હવે હું એને એક ચાણાવાળામાં ટોપામાં કાઢી લઈશ અને બધું પાણી એનું કાઢી દઈશ. મેં ગેસ બંધ કરી. જો આપણે આવી રીતના એને ચાયણામાં કાઢી લેવાનું છે. પછી એની ઉપર હું સ્લાઇડ આમ તેલ કરી દઈશ બિકોઝ એ એકબીજાને ચીપકી નહીં જાય. આવી રીતના આપણે એને બહુ નહીં ચડાવવા દઈએ બિકોઝ બહુ ચડાવવા દઈશું તો એકદમ ઓછો થઈ જશે. એટલે આપણે એને 75% જ ચડાવી દઈશું. પછી એને આવી રીતના કાણાવાળા ટોપામાં કાઢી લેવાનું છે. પછી આ જે વધેલું પાણી છે એ આપણે એને યુઝ કરી શકાશે મેગીમાં. તો હું આગળ જઈને તમને બતાવીશ કેવી રીતે યુઝ કરવાની છે. હવે આપણે આ એક હોટ પેન લીધું છે. એની અંદર સ્લાઇડ ઓઇલ ગેસ ધીમો રાખીશું આપણે. એની અંદર સ્લાઇડ જીરું. તમે ના હોવ તો તમે એને સ્કીપ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ આપણે લસણ ડુંગળી નથી નાખવાની બિકોઝ હું નથી ખાતી. તો એના બદલામાં હું સ્લાઇડ્સ આ જિંજર એન્ડ ચીલી પેસ્ટ નાખી રહી છું અંદર. અને મેં આ ફ્રોઝન વટાણા લીધા છે. તમે ફ્રેશ પણ યુઝ કરી શકો છો. જો ફ્રેશ લો તો તમારે એને 5 મિનિટ સુધી ચડવવા દેવાના છે. પણ મેં ફ્રોઝન લીધા છે. અને એની અંદર તમે ગાજર વેજીટેબલ્સ અલગ અલગ વેજીટેબલ્સ પણ નાખી શકો છો. ગાજર મારા કિડ્સને નથી ભાવતા તેથી હું નથી નાખતી એની અંદર. પણ એ બહુ હેલ્ધી છે. જો તમારે એની અંદર નાખવા હોય તો નાખી શકો છો. ટામેટા, સ્લાઇડ મીઠું ટેસ્ટ પ્રમાણે, ધણા જીરું પાવડર, ટર્મેરિક પાવડર, સ્લાઇડ ગરમ મસાલો, અડધી ચમચી લાલ મરચું, ફ્રેન્ડ્સ તમે જો લસણ ના ખાતા હોય તો તમે એની જગ્યાએ તમે આદું યુઝ કરી શકો છો. જિંજર પેસ્ટ એનો તમને લસણ જેવો ટેસ્ટ આવશે. મેં લસણની જગ્યાએ આદું અને મરચાંની પેસ્ટ નાખી છે. ગ્રીન ચીલી પેસ્ટ આપણે રાખીશું મીડિયમ ફ્લેમ. હવે આપણે એને આ મેગી અંદર નાખી દઈશું. પછી મિક્સ વેલ કરીશું.
હવે જે પાણી વધ્યું હતું એ પાણી તમે એની અંદર એડ કરી શકો છો સ્લાઇડ. હવે હું એમાં એની અંદર સ્લાઇટ સુગર નાખું છું. જો તમે ના ખાતા હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. સ્લાઇટ સુગર. ફ્રેન્ડ્સ, પ્લીઝ મને કમેન્ટ બોક્સમાં બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને જરૂર ઘરેથી ટ્રાય કરજો બનાવીને અને મને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. હવે રેડી છે. હવે આપણે એને ગેસ બંધ કરી દઈએ. હવે આપણે એમાં ધાણા નાખી દઈશું. મેં ધાણાની ડાળકી પણ યુઝ કરી છે, તો તમે જુઓ એકદમ ફ્રેશ હતી તો મેં યુઝ કરી છે. હવે રેડી છે સર્વ કરવા માટે ફ્રેન્ડ્સ. અને પ્લીઝ મને કમેન્ટ્સમાં બતાવજો કે મારી આ મેગીની રેસીપી તમને કેવી લાગી.